गुड मॉर्निंग विद्यार्थी मित्रों, काले गति चैप्टर नी अंदर आपणे झड़प, झड़पनुं सूत्र, झड़पनो एसआई एकम, सरेराश झड़प अने नियमित झड़प विशे शीख्या था। मित्रों, आजे एज प्रमाणे आपणे वेग विशे शीखीशुं। वेगनो एसआई एकम, वेगनुं सूत्र अने सरेराश वेग अने नियमित वेग विशे शीखीशुं। तो सौथी पहला वेग, झड़पनो सूत्र हतुं गतिमान पदार्थे एकम समयमां करेला कापेला कुल अंतरने आपणे झड़प कहेता हता। तो अहींया वेगनी अंदर गतिमान पदार्थे एकम समयमां करेला कुल स्थानांतरने, गतिमान पदार्थे एकम समयमां करेल स्थानांतर ने ते पदार्थ नो वेग कहे छे। वेग ना वी वडे दर्शावाय, जेम झड़प ना वी वडे दर्शाई एम संज्ञा वी छे। हवे सूत्र, वेग नो सूत्र, वेग बराबर, वेग v बराबर करेल स्थानांतर भाग्या ते माटे लीधेल समय, एटले के v बराबर s अपॉन t। आ वेग नुं सूत्र छे, v बराबर s अपॉन t। हवे एसआई एकम, वेगनो एसआई एकम मीटर प्रति सेकंड लखो अथवा मीटर सेकंड इनवर्स लखो, किमी प्रति कलाक लखो अथवा किमी एच माइनस एक, अथवा सेमी प्रति सेकंड लखो अथवा सेमी सेकंड इनवर्स। आ रीते जेम झड़पना एकमो हता एवी ज रीते आ वेगना एकमो छे। तो अहीं तमे शीख्या तो गतिमान पदार्थना स्थानांतरमां अथवा स्थानमां थता फेरफारने पदार्थनो वेग कहे छे, अथवा तो गतिमान पदार्थ एकम समयमां करेल स्थानांतरने ते पदार्थनो वेग कहे छे। हा, अहीं एक वस्तु अगत्यनी, वेग ए सदिश राशि छे। वेग सदिश राशि छे, ज्यारे झड़प केवी राशि हती? अदिश राशि हती। तो वेग ने दर्शावा स्थानांतर, कोई पदार्थ स्थानांतर कई दिशामां अने केटला अंतरे करे छे ए वस्तु जोवामां आवे तो ए सदिश राशि कहेवाय। कारण के वेग दर्शावा माटे मूल्य उपरांत दिशा बंनेनी जरूर छे, माटे वेग ए सदिश राशि छे। हवे आपणे जोईशुं सरेराश वेग विशे। सरेराश वेग, જેમ સરેરાશ ઝડપ હતી એવી રીતે સરેરાશ વેગ। તો ગતિમાન પદાર્થે એકમ સમયમાં કરેલા કુલ સ્થાનાંતરને, એ કેટલું અંતર કાપ્યું છે, એક કલાકની અંદર એનું કેટલું સ્થાનાંતર કર્યું છે, બીજા કલાકમાં કેટલું સ્થાનાંતર કર્યું છે, ત્રીજા કલાકમાં, એવી રીતે। તો ગતિમાન પદાર્થે એકમ સમયમાં કરેલ કુલ સ્થાનાંતર અને તે માટે લીધેલ કુલ સમયના ગુણોત્તરને સરેરાશ વેગ કહે છે। તો ગતિમાન પદાર્થે કરેલા કુલ સ્થાનાંતર અને તે માટે લાગતા કુલ સમયગાળાના ગુણોત્તરને વ્યાખ્યા લખીએ તો ગતિમાન પદાર્થે એકમ સમયમાં કરેલ કુલ સ્થાનાંતર, ગતિમાન પદાર્થે એકમ સમયમાં કરેલ કુલ સ્થાનાંતર અને તે માટે લાગતા કુલ સમયના ગુણોત્તરને, કુલ સમયના ગુણોત્તરને સરેરાશ વેગ કહે છે।
तो एनु सूत्र पण एवी रीते सरेराश वेगनु सूत्र v बराबर v a v एवरी रीते सरेराश वेग s अपॉन t अब अहीं s1 वत्ता s2 वत्ता s3 t1 वत्ता t2 वत्ता t3 गमे ते होय आ एनो सरेराश वेग थई गयो। हवे गतिमान पदार्थ ने सरेराश वेग नो सूत्र माटे आपणे जोईए तो अंतिम वेग वत्ता प्रारंभिक वेग, अंतिम वेग वत्ता प्रारंभिक वेग भाग्या बे एटले सरेराश वेग थई जशे। आ सूत्र जोया पछी आपणे जोईए तो नियमित वेग जोईए। हवे हवे नियमित वेग, अब आना आगळ आपणे नियमित झड़प जोई तो गतिमान पदार्थे एकम समयमां करेल कापेल कुल अंतर जो एक सरखू होय, गतिमान पदार्थे आपेल समयगाळामां कापेलुं कुल अंतर एक सरखू होय तो ए पदार्थ एक सरखा समयगाळामां एक सरखू अंतर कापतो होय तो ये सरेराश वेग थी नियमित झड़प थी गति करे छे एम कहेवाय। तो मित्रों आमां पण एवुं छे, नियमित वेग नी अंदर गतिमान पदार्थे नो वेग समय नी साथे अचल जळवाई रहेतो होय तो ते पदार्थ नियमित वेग थी गति करे छे एम कहेवाय। गतिमान पदार्थ नो वेग अहींया लखी छे गतिमान पदार्थ नो वेग समयनी साथे, समयनी साथे अचल એટલે દરેક વખતે એક સરખો અચળ જળવાઈ રહેતો હોય, જળવાઈ રહેતો હોય તો તે પદાર્થ નિયમિત વેગથી ગતિ કરે છે તેમ કહેવાય। અને એની શરતો ગતિમાન નિયમિત વેગથી ગતિ કરતા પદાર્થની શરતો છે तो ये शरतो पण अहींया लखी बताऊ तमने। पहली शरत पदार्थ अचल झड़पे गति करतो होवो जोईए, पहली शरत पदार्थ अचल झड़पे गति करतो होवो जोईए। पहली शरत लखी पदार्थ अचल झड़पे गति करतो होवो जोईए। बीजी शरत छे पदार्थना वेगनी दिशा बदलावी जोईए नहीं, पदार्थना वेगनी दिशा बदलावी जोईए नहीं। बीजी शरत, तीजी शरत ले अहींया बे शरत तो याद राखो यार के एक पदार्थ अचल झड़पे गति करतो होवो जोईए अने बीजी शरत छे वेगनी दिशा बदलावी जोईए नहीं। आम ए एनो सरे नियमित वेगनी शरत छे मित्रों। तो अहींया आपणे काले अने आजे झड़प अने वेग विशेना थोड़ा प्रश्नों शीख्या छे, ए प्रश्नों हूँ तमने होमवर्क में लखवा आपीश। कया कया लखवाना छे कया नथी लखवाना ए जोईशुं, अगत्यना प्रश्नो हशे ए आपणे लखीशुं, जरूरी प्रश्नो जे समजवाना छे जेना उपर नाना टूंका प्रश्नो आवाना छे एवा आपणे खाली मात्र अनुभव अथवा तो एनुं नॉलेज ज मेळवी लईशुं। हवे एक तफावत आवे छे झड़प अने वेग, तफावत झड़प અને વેગનો તફાવત। મિત્રો અહીંયા હું મુદ્દો લખીશ, સમજી લેજો તફાવતની અંદર તો વ્યાખ્યા બંનેની, પદાર્થે એકમ સમયમાં કરેલ કુલ કાપેલ કુલ અંતરને, પદાર્થે એકમ સમયમાં કાપેલા કુલ અંતરને પદાર્થની ઝડપ કહે છે। આની અંદર પદાર્થે એકમ સમયમાં
करेला कुल स्थानांतर ने पदार्थ नो वेग कहे छे। मित्रों एक एक मुद्दो थई गयो, हवे बीजो छे झड़प नु सूत्र अने वेग नु सूत्र। झड़प बराबर कापेल अंतर भाग्या ते माटे नो समय। अहीं वेग नु सूत्र करेल स्थानांतर अने ते माटे नो समय बीजो मुद्दो। तीजो मुद्दो, बे मुद्दा थया, तीजो मुद्दो जोईए तो झड़प धन अथवा शून्य होई शके। झड़प धन अथवा शून्य होय परंतु ऋण न होय। झड़प हमेशा धन होय वा तो शून्य होय परंतु ऋण होती नथी। जारे वेग ए धन शून्य के ऋण होई सके। चौथो मुद्दो लखी छे आपणे, એટલે કોઈ પણ બે ત્રણ મુદ્દા તમે લખી શકો। સિમ્પલ આ તો લખવાનું, ઝડપ અદિશ રાશિ છે અને વેગ સદિશ રાશિ છે। મિત્રો આ તફાવત સરળતાથી તમને આવડી જાય છે। હવે બીજા આપણે પ્રશ્નો જોઈએ એ પહેલા અહીંયા લખ્યું છે, કઈ પરિસ્થિતિમાં પદાર્થના વેગ સરેરાશ વેગ અને ઝડપનો મૂલ્ય સમાન હોય? તો અહીંયા સરેરાશ વેગ અને ઝડપ આ બંનેનો મૂલ્ય ક્યારે સમાન હોય? તો જ્યારે પદાર્થ ગતિમાન પદાર્થ સુરેખ પથ પર એક જ દિશામાં, કોઈ ગતિમાન પદાર્થ હોય સુરેખ પથ પર એક જ દિશામાં ગતિ કરતો હોય ત્યારે તેનો સરેરાશ વેગ અને સરેરાશ ઝડપ બંને સમાન હોય। એક આ ટૂંકો પ્રશ્ન યાદ રાખો, ટૂંકો કે સરેરાશ વેગ અને ઝડપ ક્યારે સરખા હોય? તો જ્યારે ગતિમાન પદાર્થ સુરેખ પથ પર એક જ દિશામાં ગતિ કરતો હોય ત્યારે તેનો સરેરાશ વેગ અને સરેરાશ ઝડપ સરખા હોય છે। હવે તમે જોઈ શકો વાહનનું ઓડોમીટર, આ રીતે ઓડોમીટર હોય એના ઉપર અહીંયા કિલોમીટરની નોંધ થતી હોય છે। તો આ જે કિલોમીટર જે છે એ ઓડોમીટર એ અંતર બતાવે છે। તમે જોયું હોય તમારી જોડે વ્હીકલ હોય, એક્ટિવા હોય, બાઇક હોય કે કોઈ ગાડી હોય, તો એના ઓડોમીટરની અંદર સદંતર કિલોમીટરના અંક બદલાતા હોય છે। અહીંયા વારે ઘડીએ ફરી જતું હોય છે અને છેલ્લે બદલાઈ જશે અને અહીંયા કિલોમીટર દર્શાવે છે, એટલે કે એને કાપેલું અંતર। ઓડોમીટર શું બતાવે છે? વાહને કાપેલું અંતર બતાવે છે। ત્યાર પછી જ્યારે કોઈ નિયમિત પદાર્થ ગતિ કરતો હોય ત્યારે તેનો ગતિપથ કેવો હોય? તો નિયમિત ગતિ કરતો હોય પદાર્થ, નિયમિત એક જ ધારે ઝડપી, તો એનો ગતિપથ સુરેખ હોય। કેવો હોય? સુરેખ। દાખલા તરીકે અહીંયા છે, તો આ રીતે નિયમિત ગતિ કરતો હોય, સમયના એક સરખા ગાળામાં અંતર સરખું સરખું થતે વધે જતું હોય, વધે જતું હોય, ત્યારે એ નિયમિત વેગથી ગતિ કરતો પદાર્થ સુરેખ ગતિ કરે છે। કઈ ગતિ કરે છે? સુરેખ। આપણ ટૂંકો પ્રશ્ન યાદ રાખજો। હવે મિત્રો આગળ આપણે બીજો પ્રશ્ન જોઈએ। હવે મિત્રો પ્રવેગ, પ્રવેગ એટલે જો કોઈ પદાર્થ નિયમિત ગતિ કરતો હોય તો એના વેગમાં ફેરફાર થતો નથી, તો એવા સમયમાં એનો વેગમાં થતો ફેરફાર શૂન્ય હોય। એક જ ધારી ઝડપે અથવા એક જ ધારી ગતિથી એ ગતિ કરતો હોય છે એટલે એના વેગમાં, પરંતુ જો અનિયમિત ગતિ કરતો હશે પદાર્થ, નિયમિત અને અનિયમિતની આગળ ચર્ચા થઈ ગઈ છે મિત્રો। નિયમિત ગતિ એટલે એક સરખી ગતિ, સમયના એક સરખા ગાળામાં એક સરખું દરેક સમયે અંતર કાપતો હોય, તો એના વેગમાં કોઈ ફેરફાર થતો નથી, તો એનો શૂન્ય વેગમાં થતો ફેરફાર શૂન્ય હોય।
જેટલી ઝડપ પહેલા હતી છેલ્લે અંતિમ ઝડપ હોય, પણ અનિયમિત ગતિ તો એને ઝડપમાં વધારો થાય, થોડો ઘટાડો થયો હોય, પાછો વધારો થયો હોય, એ અનિયમિત ગતિ. તો એની વ્યાખ્યા યાદ રાખો પ્રવેગની, ગતિમાન પદાર્થે એક ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે. ગતિમાન પદાર્થના વેગમાં થતા ફેરફારને તે પદાર્થનો પ્રવેગ કહે છે. ફેરફારના સમય દરમિયાન પદાર્થનો પ્રવેગ કહે છે, અથવા એકમ સમયમાં થતા પદાર્થના વેગમાં થતા ફેરફારને બીજી રીતે લખ્યું હોય તો, અથવા કહી એકમ સમયમાં પદાર્થના વેગમાં થતા ફેરફારને તે પદાર્થનો પ્રવેગ કહે છે. તો વેગ અને ઝડપ, તમે કીધું વેગની અંદર સ્થાનાંતર આવે, કેટલું પદાર્થ ખસ્યો છે, પ્રારંભિક સ્થાનથી અંતિમ સ્થાને પહોંચ્યો છે, એ દરમિયાન એના વેગમાં શું ફેરફાર થયો, એ બરોબર. હવે અહીંયા આપણે જોઈએ તો એનું સૂત્ર, પ્રવેગનું સૂત્ર, પ્રવેગ એ બરાબર અંતિમ વેગ ઓછા પ્રારંભિક વેગ ભાગ્યા અંતિમ સમય ઓછા પ્રારંભિક સમય, એટલે કે એ બરાબર અંતિમ વેગને વી વડે દર્શાવાય, પ્રારંભિક વેગને યુ વડે દર્શાવાય. અહીંયા ટી જ્યારે વાહન સ્થિર અવસ્થામાંથી આવે એટલે ઝીરો હોય. ટૂંકમાં એ બરાબર વી ઓછા યુ ભાગ્યા ટી. આ પ્રવેગનું સૂત્ર છે મિત્રો, યાદ રાખજો. પ્રવેગનું સૂત્ર એટલે એ બરાબર વી ઓછા યુ ભાગ્યા ટી. યુ એટલે વી એટલે અંતિમ વેગ, યુ એટલે પ્રારંભિક વેગ, અને ટી એટલે સમય. હવે એનો એસઆઈ એકમ લખવો હોય તો પ્રવેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, કારણ કે વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ થશે અને સમયનો એકમ પણ એટલે નીચે આવી જશે, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અથવા મીટર સેકન્ડ માઇનસ ટુ, બરોબર. આ રીતે પ્રવેગનો એસઆઈ એકમ લખાશે. હવે તમે જુઓ કે આ બધું લખાઈ ગયું, તો હવે એને પ્રવેગ માટે મહત્વના મુદ્દાઓ છે કે જો તમે મિત્રો પહેલી શરત u ગ્રેટર દેન v હોય અથવા u લેસ દેન v હોય અને બીજું u ગ્રેટર દેન v હોય, તમને અહીંયા સમજણ આપું, u એટલે પ્રારંભિક વેગ, v એટલે અંતિમ વેગ. અહીંયા u એટલે પ્રારંભિક વેગ, v એટલે અંતિમ વેગ. મિત્રો આના માટે ઉદાહરણ આપીશું. તમારું વ્હીકલ સ્થિર અવસ્થામાં છે એટલે ઊભું છે, એટલે એનો પ્રારંભિક વેગ ઝીરો થાય, ઓછો હોય. એક્ટિવા અથવા વ્હીકલ સ્ટાર્ટ કરીને થોડા સમય પછી એની ગતિમાં આવી જશે, એટલે એનો અંતિમ વેગ વધી ગયેલો છે. તો એ અંતિમ વેગ પ્રારંભિક વેગ કરતો અંતિમ વેગ મોટો હોય, એટલે આપણે એક્સિલરેટર આપીએ છીએ અને એના વેગમાં વધારો થાય છે, તો એ પ્રવેગનું મૂલ્ય ધન મળે. શું મળે? ધન મળે છે. એ પણ યાદ રાખજો, u કરતો v મોટો હોય એટલે કે સ્થિર અવસ્થામાંથી તમે ગતિમાન અવસ્થામાં જાઓ છો ત્યારે એના પ્રવેગનું મૂલ્ય ધન મળે છે. હવે u v કરતો મોટો હોય એટલે કે તમે કોઈ ગતિ કરી રહ્યા છો રસ્તા ઉપર, 40 સ્પીડે ગતિ કરી રહ્યા છો, પણ આગળ કોઈ અવરોધ જોવો છો અથવા તો કોઈ વૃક્ષ છે, અથવા તમે ધીમી તમારી વાહનને ધીમું પાડી દો છો, તરત 40 સ્પીડે જાઓ છો અને ધીમી પાડો, ત્યાં જઈને તમે ઉભા રહો છો, સ્ટોપ થઈ જાઓ છો, તો એ વખત પ્રારંભિક વેગ વધુ હશે, જ્યારે ગાડી ઊભી રહેશે અથવા વ્હીકલ ઊભું રહેશે તો અંતિમ વેગ શૂન્ય થઈ જશે. એ સમયે બ્રેક મારી આપણે એનો ગતિનો વિરોધ કરતું બળ લગાવ્યું એટલે પ્રતિપ્રવેગ, અને પ્રતિપ્રવેગનું મૂલ્ય હંમેશો ઋણ હોય. તો આ મિત્રો આવું આના અંદર લખવાનું છે. તો પહેલી શરતની અંદર શું લખશો તો હું બોલું છું, જુઓ તો
જો યુ ગ્રેટર ધેન વી, યુ લેસ ધેન વી એટલે કે વી યુ કરતા મોટો હોય, ત્યારે સમયની સાથે પદાર્થના વેગમાં વધારો થતો હોય તો પ્રવેગનું મૂલ્ય હંમેશા ધન મળે. પ્રવેગનું મૂલ્ય ધન મળે. વીનું મૂલ્ય યુ કરતા વધુ હોય ત્યારે સમયની સાથે એના વેગમાં વધારો થતો હોય. સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવીએ છીએ ત્યારે પ્રવેગનું મૂલ્ય હંમેશા ધન મળે, કારણ કે એક્સિલરેટર આપતા જ જઈએ છીએ, એના વેગમાં વધારો થતો જાય છે એટલે પ્રવેગ વધે. પરંતુ જો તમે ગતિમાન અવસ્થામાં હોય છો એટલે એ વખત તમારો પ્રારંભિક હોય 40 ની સ્પીડે ગતિ કરતા હોય 50 ની, પણ કોઈ આગળ રસ્તામાં અવરોધ જુઓ છો તો તમે બ્રેક મારો છો અને એ વાહનને ધીમે કરો છો અથવા થોભી દો છો, એ વખતે અંતિમ વેગ એટલે કે પદાર્થના વેગમાં સમયની સાથે ઘટાડો થતો હોય તો પ્રતિ પ્રવેગ ઋણ મળે છે. આ બાબત યાદ રાખવી જરૂરી છે, બરોબર? આપણે એના એકમ લખ્યો અને વેગ એ પ્રવેગ એ પણ સદિશ રાશિ છે, કારણ કે એના વેગ સાથે સંબંધ છે. વેગ સદિશ રાશિ છે માટે પ્રવેગ પણ સદિશ રાશિ છે. મિત્રો અહીંયા આપણે એ બે પ્રશ્ન જોઈ લીધો, હવે એના ઉદાહરણો જોઈએ છે. મિત્રો પ્રવેગ અને પ્રતિપ્રવેગની પહેલા સમજી લો કે સમયની સાથે ગતિમાન પદાર્થની સમયની સાથે એના વેગમાં સદંતર વધારો થતો હોય તો એ પદાર્થ નો જે પ્રવેગ કહેવાય, શું કહેવાય? પ્રવેગી ગતિ કરે છે. જો પદાર્થ સમયની સાથે ગતિમાન પદાર્થ સમયની સાથે એના વેગમાં ઘટાડો થતો હોય તો એ પ્રતિપ્રવેગી ગતિ કરે છે. આપણે એના ઉદાહરણ આપીએ તો કોઈ વાહન છે, પ્રવેગના બંને ઉદાહરણ આપું છું. કોઈ વાહન સ્થિર અવસ્થામાં છે, એને ચાલુ કર્યા પછી એક્સિલરેટર આપવાથી એના વેગમાં વધારો થાય છે અને એ આગળની તરફ ગતિ કરે છે ત્યારે પ્રવેગી ગતિ કરે. બીજો એક ઉદાહરણ આપીએ, કોઈ ઊંચા મિનારા અથવા તો ટેરેસની ટોચ ઉપરથી એક વસ્તુ અથવા દડાને નીચે નાખવામાં આવે તો એ પદાર્થના વેગ સમયની સાથે એના વેગમાં સદંતર વધારો થતો જાય છે તો એ પદાર્થ પ્રવેગી ગતિ કરે છે. હવે આપણે પ્રતિપ્રવેગના ઉદાહરણ આપીએ તો બીજું છે કે કોઈ ગતિમાન પદાર્થ હોય અથવા ગતિમાન વાહનને બ્રેક લગાડવામાં આવે તો એના વેગમાં ઘટાડો થાય છે અને એ વાહન ધીમું થઈ જાય છે અથવા તો ઊભું રાખી શકાય છે, એ પ્રતિપ્રવેગ. બીજું કે દડો હોય અથવા કોઈ પદાર્થને નીચેથી ઉર્ધ્વ દિશામાં ઉછાળવામાં આવે ઉપરની તરફ તો એ પદાર્થ જેટલું બળ આપ્યું છે એમ એ ઉપરની તરફ ગતિ કરશે પણ એને ધીમે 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 એના વેગમાં ઘટાડો થશે એટલે એ પ્રતિપ્રવેગી ગતિ કરે છે. તો આ બંને ઉદાહરણો છે મિત્રો, પરીક્ષામાં એ પણ પ્રશ્ન પૂછી શકાય એવો છે. હવે ત્યારબાદ નિયમિત પ્રવેગી ગતિ અને નિયમિત પ્રતિપ્રવેગી ગતિ એટલે શું તેનું ઉદાહરણ આપો. નિયમિત પ્રવેગી ગતિ અને નિયમિત પ્રતિપ્રવેગી ગતિ વિશેના ઉદાહરણ આપીએ છીએ. તો અહીંયા જો પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય, પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય અને તેના વેગમાં થતો ફેરફાર એક સરખો હોય તો તે પદાર્થ નિયમિત પ્રવેગી ગતિ કરે છે તેમ કહેવાય. કોઈ પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય અને તેના વેગમાં થતો ફેરફાર એક સરખો હોય તો તે પદાર્થ પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. તો દાખલા તરીકે ઊંચાઈ ઉપરથી છોડેલો પદાર્થ, મુક્ત પતન કરતો પદાર્થ પ્રવેગી ગતિ, નિયમિત પ્રવેગી અથવા તો અચળ પ્રવેગી ગતિ કરે છે તેમ કહેવાય. હવે બીજું અનિયમિત નિયમિત પ્રતિપ્રવેગી ગતિ, એના માટે જો પદાર્થ સુરેખ પથ પર ગતિ કરતો હોય, નિયમિત સુરેખ પથ પર ગતિ કરતો હોય પરંતુ એના વેગમાં થતો ફેરફાર સમયના એક સરખા ગાળામાં એક સરખો થતો હોય તો તે પદાર્થ ઘટાડો, આમાં શું થાય, આમાં વધારો થાય છે અને આમાં ઘટાડો થાય છે. તો પદાર્થ સુરેખ પથ પર એક સરખા સમયગાળામાં એક સરખો ઘટાડો થતો હોય તો એ પદાર્થ નિયમિત પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય અને આમાં એક સરખો સમયના એક સરખા ગાળામાં એક સરખો વધારો થતો હોય તો વધારો થાય તો એ પ્રવેગી ગતિ એટલે અને ઘટાડો થતો હોય તો એ પ્રતિપ્રવેગી ગતિ.
મુક્ત દિશામાં પતન કરાવવા દળો ઉપરથી નાખવામાં આવે તો એના વેગમાં સતત વધારો થાય. એ જ રીતે ઉર્ધ્વ દિશામાં પદાર્થને ઉછાળેલો હોય તો એ પદાર્થના સમયની સાથે એના વેગમાં એક સરખો ઘટાડો થતો હોય છે, માટે પ્રતિપ્રવેગી ગતિ કહે છે. બરોબર મિત્રો, અહીંયા સુધી આપણે જોયું. એના પછી અનિયમિત પ્રવેગી ગતિ એટલે શું એનું ઉદાહરણ આપી દીધું. અનિયમિત પ્રવેગી ગતિ એટલે શું તેનું ઉદાહરણ આપીએ. આપણે પેલા તો વ્યાખ્યા જોઈએ. અનિયમિત તો કોઈ પદાર્થના વેગ નો બદલાવાનો ફેરફારનો દર અનિયમિત હોય. કોઈ પદાર્થના વેગમાં થતા ફેરફારનો દર, જે બદલાવાનો દર છે એ અનિયમિત હોય, એક સરખો થતો હોય નહીં, ત્યારે તે પદાર્થ અનિયમિત પ્રવેગી ગતિ કરે છે તેમ કહેવાય. ટ્રાફિક વાળા રસ્તા ઉપર વાહનની ગતિ અનિયમિત પ્રવેગી ગતિ છે. એના વધારો કરશે, પાછો ઘટાડો કરશે, તો એના વેગમાં જે થતો ફેરફારનો સમય છે, ફેરફારનો દર એક સરખો છે નહીં, એટલા જ માટે અનિયમિત પ્રતિપ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય.